નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. રસી વિશેનો ટોપિક ચાલે છે. આપણે થોડી ઘણી ચર્ચા રસી વિશે કરી ગયેલા હતા. આજે ફટાફટ 2 મિનિટમાં હું તમને થોડું પ્રિફર કરી જાઉં. વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર રોગકારક સૂક્ષ્મજીવ પ્રવેશ કરે. રોગકારક સૂક્ષ્મજીવ એટલે કે જે સૂક્ષ્મજીવ દ્વારા આપણા શરીરમાં રોગ થતો હોય, એ સૂક્ષ્મજીવ જો આપણા શરીરમાં દાખલ થાય તો આપણું શરીર એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. હવે મગજમાં પ્રશ્ન થાય કે સર એન્ટીબોડી એટલે શું? એના વિશે પણ માહિતી મેં તમને આપી દીધી. જેમ કે ધારો કે વિદ્યાર્થી મિત્રો, મને પોલિયોની, મને નહીં તમને બધાને પણ અને મને પણ, આપણે નાના હતા ત્યારે આપણા મમ્મી પપ્પાએ આપણને બધી રસી પીવડાવેલી છે અથવા તો ઇન્જેક્શન દ્વારા અપાવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, એ રસી, એની અંદર મેં તમને કીધેલું તે પ્રમાણે નિષ્ક્રિય અથવા તો મૃત અવસ્થા. કયા? નિષ્ક્રિય. 2 શબ્દ આવે. કયા કયા? નિષ્ક્રિય અને મૃત અવસ્થા માં સૂક્ષ્મજીવ, એ જ રોગના સૂક્ષ્મજીવ આપણા શરીરની અંદર દાખલ કરવામાં આવે. નિષ્ક્રિય અથવા મૃત સૂક્ષ્મજીવ આપણા શરીરની અંદર દાખલ કરવામાં આવે. ધારો કે પોલિયોની રસી પીધી એટલે પોલિયોના સૂક્ષ્મજીવ દાખલ થઈ ગયા. હવે ધારો કે 40 વર્ષની ઉંમરે મને જો પોલિયોના સૂક્ષ્મજીવ મારા શરીરમાં આવ્યા, શું કરવા માટે? મને પોલિયો કરવા માટે. પણ એ લોકો મને કોઈ પણ પ્રકારની અસર કરી શકશે નહીં. કેમ અસર નહીં કરી શકશે? એનું કારણ ફક્ત એક જ, કે આપણે પોલિયોની રસી નાના હતા ત્યારે પીધેલી. પોલિયોની રસી નાના હતા ત્યારે પીધેલી એટલે એનો મતલબ શું? કે એ રસીના અંદરના સૂક્ષ્મજીવ 40 વર્ષે જે પોલિયોના સૂક્ષ્મજીવ આવ્યા તેની સામે શું કરશે? લડત કરશે. અને આપણું શરીરની અંદર રહેલા કોષ એની સામે એન્ટીબોડી ઉત્પન્ન કરશે. શું ઉત્પન્ન કરશે? એન્ટીબોડી. રક્ષણ કરશે આપણા શરીર. આટલી વસ્તુમાં ખ્યાલ આવી ગયો દરેક વિદ્યાર્થી મિત્રોને? હવે કયા કયા રોગની રસી આપણને બાળપણમાં મૂકવામાં આવે છે? બરાબર, તો આપણને બધાને ખબર જ છે કે એક તો કોલેરા નામનો રોગ આવે, કોલેરાની રસી મૂકવામાં આવે. ત્યાર પછી ટ્યુબરક્યુલોસિસની રસી મૂકવામાં આવે. શાની રસી મૂકવામાં આવે? ટ્યુબરક્યુલોસિસ. ત્યાર પછી કઈ રસી મૂકવામાં આવે? શીતળાની રસી મૂકવામાં આવે. ત્યાર પછી કઈ રસી મૂકવામાં આવે? કમળાની રસી મૂકવામાં આવે. તો આ બધી રસી વિદ્યાર્થી મિત્રો આપણને ક્યારે મૂકવામાં આવે? બાળપણમાં મૂકવામાં આવે. હવે પાઠ્યપુસ્તકની અંદર આપેલું છે ખૂબ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે શીતળાની રસીના શોધક કોણ હતા? તો શીતળાની રસી સૌપ્રથમ 1798 ની સાલમાં શોધાઈ. ત્યારે શોધાયેલી શીતળાની રસી 1798 ની સાલમાં. અને પાઠ્યપુસ્તકની અંદર તમને નામ પણ આપવામાં આવેલું છે, એડવર્ડ જેનર. કોણ? આપણે જરા બ્લુ માર્કરથી લખીએ. કોણે? એડવર્ડ જેનરે શોધેલી હતી. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ફોર 1 માર્ક્સ. હું પૂછીશ કે શીતળાની રસીના શોધક કોણ હતા? તો શું આવશે જવાબ? એડવર્ડ જેનર. પીડીએફ ફાઇલમાં મોકલી આપીશ, વાંચીને લખી નાખજો. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, મગજમાં પ્રશ્ન થાય કે સર આપણને રસી ન મૂકે તો ન ચાલે? કેમ મૂકવી જ પડે? ને નાનું બાળકને સરસ કેટલું સ્વીટ હોય ને એને જો આપણે રસી મુકાવા લઈ જઈએ ને તો પેલી રસી મૂકે ને ત્યારે રડે. કેમ એવું? શું કામ નાના છોકરાને રડાવવાનું? ન મૂકે તો ન ચાલે રસી? પણ વિદ્યાર્થી મિત્રો, જો રસી ન મૂકીએ તો ભવિષ્યમાં એ નાના બાળક જો મોટું થાય તો એને પ્રોબ્લેમ થાય. એટલે રસી તો મૂકવી જ પડે, એના સારા સ્વાસ્થ્ય માટે, એના તંદુરસ્ત શરીર આખી જિંદગી રહે તેના માટે. એટલે શું મૂકવામાં આવે? રસી મૂકવામાં આવે. અને એ રસી આપણા નજીકની હોસ્પિટલમાં પણ ઉપલબ્ધ હોય છે. બરાબર, સરકારી દવાખાનામાં પણ ઉપલબ્ધ હોય છે. ખ્યાલ આવે તમને શું કહેવા માંગુ તેમાં? પછી પોલિયોની રસી જો હોય, હવે પોલિયો જનરલી રવિવારે જ એની રસી મૂકવામાં આવે, તો ટેલિવિઝન ઉપર પણ એનું પ્રસારણ કરવામાં આવે. કઈ રીતે પ્રસારણ કરવામાં આવે? કે આજે ભાઈ પોલિયો રવિવાર છે. પછી તમે લોકોએ જોયું હોય તો રસ્તા ઉપર જો જતા હોઈએ ને તો પેલા બેનર પણ લગાવેલા હોય
બરાબર, દો બુંદ જિંદગી કે એવું પણ લખેલું, અમિતાભ બચ્ચન એડમાં આવે છે, બરાબર. એનું ટેલિવિઝન પર પણ પ્રસારણ થાય, બરાબર, નિઃશુલ્ક આપવામાં આવે, બરાબર. એ પોલિયોની રસી, ખ્યાલ આવે તમને લોકોને શું કહેવા માંગુ તેમાં. ત્યાર પછી બીજું વિદ્યાર્થી મિત્રો કે આ એક શીતળા નામનો રોગ છે. એમાં શું થાય કે બ્લડની વોમિટ થાય, અને બ્લડની વોમિટ જો બહાર થાય ને વિદ્યાર્થી મિત્રો, તો એ શીતળાના સૂક્ષ્મજીવ બધા ક્યાં નીકળી ગયા? બહાર હવામાં ખુલ્લા થઈ ગયા. અને આપણા ઘરની બાજુમાં જો કોઈને થયેલો હોય તો આપણને પણ થઈ જાય, લાઈક કોરોના વાયરસ, COVID-19. સમજ પડે હું તમને શું કહેવા માંગુ તમે? એટલે શીતળા નામનો રોગ પણ કેવો હતો? ખૂબ જ ખરાબ રોગ હતો, અને એનો ફેલાવો પણ બહુ ખતરનાક રીતે ફેલાવો થતો. તો વિદ્યાર્થી મિત્રો, આ શીતળા જેવો રોગ પણ જે વિશ્વવ્યાપી છે, એમાં પણ આપણા ભારત દેશે એ શીતળા રોગની સામે પણ શું કરેલી હતી? આપણે લડત મેળવી હતી, બરાબર, આપણે જીત હાંસલ કરેલી હતી, બરાબર. એટલે આપણે કોરોના વાયરસની સામે પણ શું કરી શકીએ? જીત હાંસલ કરી શકીએ. એટલે આ શીતળા પણ વિશ્વવ્યાપી રોગ હતો. આ રસી જે આપણને નાનપણમાં મૂકવામાં આવે છે, એ રસીનું ઉત્પાદન પણ શેમાંથી થાય છે વિદ્યાર્થી મિત્રો? સૂક્ષ્મજીવમાંથી થાય છે. એટલે સૂક્ષ્મજીવ તો એ આપણા માટે કેવા થઈ ગયા? ફાયદાકારક થઈ ગયા. એટલે એ કારણોસર સૂક્ષ્મજીવ આપણે શું કહી શકાય? મિત્ર કહી શકાય, બરાબર. એટલે જ તો આપણા પાઠનું ટાઇટલ છે સૂક્ષ્મજીવ મિત્ર અને શત્રુ, બરાબર. ખ્યાલ આવ્યો શું કહેવા માંગુ તેમાં વિદ્યાર્થી મિત્રો? એટલે આ સૂક્ષ્મજીવ જે છે, બરાબર, તેનો હાલમાં ઉપયોગ રસી બનાવવા માટે પણ થાય છે. ખોરાક બનાવવા માટે થયો, આથો લાવવા માટે થયો, યીસ્ટ નામની ફૂગ, બરાબર ને, આથવણની પ્રક્રિયા, શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતરણ થયું, ત્યાર પછી રસી બનાવવા માટે થયું. હવે ચોથો ને એક સરસ મજાનો મુદ્દો, તમને ખ્યાલ છે? ભૂમિની ફળદ્રુપતા વધારવા માટે પણ સૂક્ષ્મજીવ મદદરૂપ થાય છે. એ કેવી રીતે શક્ય બને? તો વિદ્યાર્થી મિત્રો, 7મા ધોરણની અંદર યાદ કરો તો એવું આવેલું, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા શિંબી કુળની વનસ્પતિની મૂળ ગંડિકામાં હોય. રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. કયા બેક્ટેરિયા? રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. આ બેક્ટેરિયા શું કરે? જે વાતાવરણમાં નાઇટ્રોજન છે, કેવી રીતે? તો આપણે બધાને ખબર જ છે કે 78% નાઇટ્રોજન વાતાવરણની અંદર હાજર છે. તો આ નાઇટ્રોજનનું સીધું સ્થાપન ક્યાં કરી દે? જમીનની અંદર કરી દે. હવે આપણને બધાને ખ્યાલ જ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ આ બધા તત્વો જમીનની ફળદ્રુપતામાં વધારો કરે. આ તો કેટલું સરસ! બેક્ટેરિયા, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. હવે આ બેક્ટેરિયાનો સમાવેશ બધા વિદ્યાર્થીઓને ખબર છે કે સૂક્ષ્મજીવની અંદર થાય છે. કારણ તો નાઇટ્રોજનનું સ્થાપન જમીનમાં કર્યું. ત્યાર પછી પાઠ્યપુસ્તકની અંદર એક નવો શબ્દ આપવામાં આવેલો છે, નીલહરિત લીલ. શું આપવામાં આવેલો છે? નીલહરિત લીલ. આ લીલનો પણ સમાવેશ કોની અંદર થાય છે? સ્પાઇરોગાયરા. યાદ કરો, બરાબર. એ સ્પાઇરોગાયરા એટલે શું કહેવા માંગુ છું? આ લીલનો પણ સમાવેશ શેમાં થાય છે? સૂક્ષ્મજીવની અંદર થાય છે, બરાબર. પેલું અવખંડન થતું હતું, યાદ આવે તમને લોકોને 7મા ધોરણની અંદર અલિંગી પ્રજનનમાં? એટલે એનો પણ સમાવેશ સૂક્ષ્મજીવમાં થાય છે. તો આ નીલહરિત લીલ પણ શું કરે છે? નાઇટ્રોજનનું સ્થાપન જમીનની અંદર કરે છે. આ તો બંધો એક પ્રકારના સૂક્ષ્મજીવ જ થઈ ગયા, સૂક્ષ્મજીવના ભાગ થઈ ગયા. એટલે આ લોકો નાઇટ્રોજનનું સ્થાપન જમીનમાં કરે. પરીક્ષા માટે 1 માર્ક્સનો સવાલ મેં તમને જોડકામાં પણ હોમવર્કમાં ગઈકાલે મોકલેલો કે નાઇટ્રોજનનું સ્થાપન જમીનની અંદર કેવી રીતે સૂક્ષ્મજીવ દ્વારા થાય છે. તો નંબર 1 નીલહરિત લીલ અને નંબર 2 રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા શું કરે? સ્થાપન કરે છે. પાઠ્યપુસ્તકની અંદર આપણને આપવામાં આવેલું છે, જેના કારણે ભૂમિની ફળદ્રુપતામાં શું થાય છે? વધારો થાય છે. અને એક લાસ્ટ લાઈન બહુ સરસ લખે છે, તમે અંદર ધ્યાન આપશો તો, કે આ જે સૂક્ષ્મજીવ છે, બરાબર, એ જૈવિક રીતે નાઇટ્રોજનનું શું કરે છે? સ્થાપન કરે છે. આના પછી 5 વિડિયો લેક્ચર જશે ને, પછી એક સરસ મજાનો નાઇટ્રોજન ચક્ર વાળો ટોપિક આવશે. તેમાં તમને લોકોને બહુ મજા આવશે, બરાબર. એટલે આપણે હાલમાં ફક્ત ને ફક્ત શું ચર્ચા કરતા છે કે ભાઈ સૂક્ષ્મજીવ આપણા મિત્ર કેમ મિત્ર તે ખબર પડી. પહેલું તો ખોરાકમાં આથો લાવવા માટે મદદરૂપ થાય. આથવણ પછી ભાઈ આથવણની પ્રક્રિયાથી ભાઈ આપણે આલ્કોહોલ બનાવવા માટે મદદરૂપ થાય. ત્યાર પછી રસી બનાવવા માટે મદદરૂપ થાય, બરાબર. ને હવે આપણે શું જોઈ ગયા? ભૂમિની ફળદ્રુપતા વધારવા માટે મદદરૂપ થાય. 5મું પણ આવે છે કે પર્યાવરણનું પણ શું કરે છે? શુદ્ધિકરણ કરે છે. હવે પર્યાવરણનું શુદ્ધિકરણ કેવી રીતે કરે? હવે પહેલીને બુઝો, બરાબર, એ લોકોની સ્કૂલની અંદર એક માળી હતો.
એ માળીને કુદરતી ખાતર બનાવતો હતો. એ માળી શું કરતો હતો કે ભાઈ પેલા જે વનસ્પતિના પેલા પાંદડા પડ્યા કે ડાળી પડી, બરાબર, એ બધાને એક ખાડાની અંદર નાખતો હતો ને પછી 15 દિવસ 20 દિવસ પછી એનું શામાં રૂપાંતરણ થઈ ગયું? કુદરતી ખાતરમાં. વહેલીને બુજોરના મગજમાં પ્રશ્ન થયો કે આવું કેમ? અંદર તો કોઈ આવ્યું નહીં, તો એનું રૂપાંતરણ કેવી રીતે કુદરતી ખાતરમાં થઈ ગયું? સિક્રેટ. આના વિશેની ચર્ચા નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં કરીશું. આ વિડીયો લેક્ચરને લગતા બધા પ્રશ્નોના સવાલ જવાબ હું PDF ફાઇલમાં મોકલી દેવા. વાંચજો શાંતિથી, લખજો, બરાબર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.